તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર નંબર 13 માં આંકડાશાસ્ત્રની અંદર સ્વાધ્યાય 13.1 નો 5મા નંબરનો દાખલો ગણવાનો છે. અહીંયા આપણને શું શોધવાનું કીધું છે? મધ્યક શોધવાનું કીધું છે. તો એક છૂટક વેચાણ બજારમાં, જો એ રકમ સાંભળીને રકમ વાંચીને સંભળાવું તમને કે ભાઈ એક છૂટક વેચાણ બજારમાં ફળ વેચનારાઓ બંધ ખોખામાં કેરીઓ વેચી રહ્યા હતા. એટલે કે ભાઈ જે ફેરિયાઓ હોય એ બંધ ખોખાની અંદર કેરીઓ વેચી રહ્યા હતા. આ ખોખામાં કેરીઓ જુદી જુદી સંખ્યાઓમાં હતી. તો આ ખોખાની અંદર કેરીઓ કેવી હતી? ભાઈ જુદી જુદી સંખ્યાઓમાં ભરેલી હતી. એટલે કોઈને ખ્યાલ આવે નહીં કે ભાઈ કયા ખોખામાં કેટલી કેરીઓ છે. અને તે માહિતીનું આવૃત્તિ વિતરણ અહીંયા દર્શાવેલું છે. તો તે માહિતીનું આવૃત્તિ વિતરણ તમને અહીંયા આપેલું છે કે ભાઈ જુઓ આવૃત્તિ છે અને આ એનો વર્ગ છે. તો શું કહે છે કે ભાઈ બંધ ખોખાની સંખ્યામાં કેરીઓનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે આપેલું હોય તો બંધ ખોખામાં મૂકેલ કેરીઓનો મધ્યક શોધો. તો તમારે અહીંયા x બાર એટલે કે ભાઈ મધ્યક શોધવાનું છે. અને અહીંયા તમારે રીત નંબર 3 પદ વિચલનની રીતથી આ દાખલો ગણવાનો છે. તો ધ્યાન આપો મિત્રો, અહીંયા રીત નંબર 3 કઈ થવાની? તો ભાઈ રીત નંબર 3 મધ્યક શોધવાની. તો પદ વિચલનની રીત. તો ધ્યાન આપો, એ પદ વિચલનની રીત હોય એટલે પ એટલે શું કહેવાય મિત્રો? તો પ એટલે અંગ્રેજી મૂળાક્ષરની બીજી એબીસીડી માં જોવા જાવ તો પ એટલે યુ જેવો લાગે મિત્રો. જો આ પદ વિચલનનો પ એટલે શું કહેવાય? યુ જેવો. અને યુ એટલે શું કહેવાય મિત્રો? fi uy વાળી રીત. તો x બાર બરાબર a વત્તા સિગ્મા fi uy ભાગ્યા સિગ્મા fi ગુણ્યા h આવું કહેવાય. તો ધ્યાન આપો મિત્રો, તમને અહીંયા જો આ સૂત્રની અંદરથી અમુક જે ઇન્ફોર્મેશન ડાયરેક્ટ અહીંયા મળી જાય વિશે fi તમને આપેલો છે. તો fi નો તમે સરવાળો કરશો તો સિગ્મા fi બરાબર તમને 400 મળી જશે. એટલે કે આ બધી જ સંખ્યાનો તમે સરવાળો કરો એટલે તમને 400 મળી જાય. પ્લસ બીજું તમે જોવા જાવ તો વર્ગ અંતરાલ એટલે કે h એટલે શું કહેવાય? વર્ગ અંતરાલ. તો આ બંને સંખ્યાઓ વચ્ચેનો જે તફાવત હોય કે ભાઈ જે સંખ્યાઓ હોય એ સંખ્યાને શું કહેવાય? વર્ગ અંતરાલ. તો જો અહીંયા ત્રણ સંખ્યાનો તફાવત છે કે સાહેબ કેવી રીતે? કે ભાઈ 50 51 ને 52. તો કે સાહેબ કેમ? તો એ જો અસતત વર્ગ અંતરાલ આપેલો છે. જો અહીંયા 52 હોય તો અહીંયા 52 હોવા જોઈએ પણ છે નહીં. અહીંયા 55 હોય તો એ 55 હોવા જોઈએ પણ એ છે નહીં. કારણ કે દર વખતે આપણે જોતા હોઈએ તો એ જો 10 થી 20 20 થી 30 એ રીતે હોય. પરંતુ અહીંયા જુઓ 50 થી 52 53 થી 55 56 થી 58 આ રીતે વર્ગ આપેલો છે. તો તેનો આ અસતત વર્ગ અંતરાલ હોય તો એનો h જે તમને મળશે એટલે કે જો 50 51 ને 52 એટલે h બરાબર કેટલા મળી ગયા તમને? 3. હવે મિત્રો ધ્યાન આપો, તમને અહીંયા મેળવવાનું છે. તો જો h મળી ગયો, સિગ્મા fi પણ મળી ગયા. હવે શું કરીશું મિત્રો? તો તમારે શું શોધવાનું છે? uy શોધવાનું છે. કેમ કે તમારે જો સિગ્મા fi uy શોધવાનું છે એટલે તમારે uy શોધવું પડે. અને uy નું સૂત્ર થઈ જશે xi - a ભાગ્યા h. તો xi કેટલા છે મિત્રો? xi એટલે મધ્ય કિંમત કહેવાય. તો જો અહીંયા હું મધ્ય કિંમત શોધીશ xi. તો મધ્ય કિંમતનું સૂત્ર શું થાય? અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા. એટલે કે 50 વત્તા 52 અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા કરું તો મને 102 જવાબ મળે મિત્રો. અને અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2 આવું કોનું સૂત્ર છે? તો ભાઈ મધ્ય કિંમતનું સૂત્ર થાય. તો 102 ભાગ્યા 2 કરું છું મિત્રો તો અહીંયા મને જવાબ મળી જશે 51. એ જ રીતે અધઃ સીમા કોણ છે? 53 અને એ કેટલા છે? 55. તો તમે આનો સરવાળો કરશો તો તમને જવાબ મળશે 108 અને 108 ભાગ્યા 2 કરશો એટલે તમારો જવાબ મળી જશે 54. બરોબર. ત્યારબાદ અહીંયા જુઓ શું કહે છે કે ગેપ કેટલાનો છે? 2 નો છે. તો 51 ને 3 સોરી 3 નો ગેપ છે તો 51 ને 3 54. બરોબર. અહીંયા જુઓ દરેક જગ્યાએ 3 નો અંતરાલ છે એટલા માટે અહીંયા હું ડાયરેક્ટ લખી શકું મધ્ય કિંમત. તો જો 51 ને 3 54 54 ને 3 57 57 ને 3 થઈ જશે 60 60 ને 3 થઈ જશે 63 મિત્રો. તો આ તમારી xi મધ્ય કિંમત મળી ગઈ. કેમ? અહીંયા વર્ગ અંતરાલ જો બધાની અંદર 3 નો આપેલો છે. બરોબર. હવે તમારું xi મળી ગયું તો તમારે શું કરવાનું? a ધારવાનું મિત્રો. તો a ધારવા માટે એવો a ધારવાનો કે જે મધ્યની અંદર સંખ્યા આવેલી હોય એની ઉપરની સંખ્યા અને નીચેની સંખ્યા કેવી થઈ જાય? સરખી. તો ધ્યાન આપો, મધ્યમાં અહીંયા આપેલું છે a બરાબર 57.
બરોબર છે મિત્રો, અને h કેટલા આપેલા છે? 3 આપેલા છે. તો એ હું શું કરીશ કે જે uy છે એ શોધવાનું. તો uy નું સૂત્ર શું થતું? તો xi - a ભાગ્યા h. તો એક હું તમને કરીને બતાવું મિત્રો. તો xi કેટલા છે? 51 માઈનસ a એટલે કેટલા ધારે આપણે? 57 ભાગ્યા h કરો એટલે h કેટલો છે વર્ગ અંતરાલ મિત્રો? તો 3. તો એ ધ્યાન આપો, 51 માંથી 57 જશે એટલે -6 આવશે. -6 ભાગ્યા 3 કરશો એટલે તમારો એ જવાબ મળી જશે -2. એ જ રીતે મિત્રો એ જો કેટલા છે? 54 માઈનસ કેટલા છે? a xi માઈનસ a કરવું પડે. xi એ 54 છે. a કેટલા છે? તો કે સાહેબ 57 ભાગ્યા h કેટલા છે? તો 3. તો ધ્યાન આપો મિત્રો, 57 માંથી 54 જશે એટલે કેટલો જવાબ આવશે? -3 ભાગ્યા 3 એટલે જવાબ આવી જશે એક પણ કેવો? માઈનસ. હવે 57 માંથી 57 જતા એટલે કે ભાઈ 57 માઈનસ 57 ભાગ્યા h કરું મિત્રો તો એ 0 ભાગ્યા 3 આવે એટલે એ જવાબ આવી જશે તમારો 0. એ જ રીતે મિત્રો એ ધ્યાન આપો, 60 માઈનસ, તો જો એ તમારે આ રીતે કરવું ના હોય તો એ શોર્ટકટ હું તમને આપું તો 0 પછી કેટલા છે? -1. તો એ તમારે લખી નાખવાના +1. કેમ કે એ જો વર્ગ અંતરાલ કેવો હતો? સમાન. પછી મધ્ય કિંમત પણ કેવી હતી? સમાન. તો એ જવાબ પણ કેવો આવશે? સમાન. પણ કેવો? ધન અને ઋણ આવશે. એ -1 હતો તો એ +1. અહીંયા -2 છે તો એ કેવા થઈ જશે? +2 મિત્રો. આ તમને શું મળી ગયું? uy મળી ગયું. હવે તમારે શું કરવાનું છે? એનો સરવાળો કરવાનો છે મિત્રો. અને સરવાળો કરો એટલે ધ્યાન આપો, અહીંયા uy ની કિંમત -2 છે તો fi uy કરવાનું. fi કેટલા છે? એટલે કે સોરી fi કેટલા છે? 15. અહીંયા uy કેટલા છે? તો જુઓ -2 તો 15 દુ 30 એટલે કે ભાઈ -30 થઈ જવાના. આ આપણી fi uy મળી. બંનેનો ગુણાકાર કરવાનો. 110 * -1 કરશો એટલે -110 થવાના. 135 * 0 કરશો એટલે 135 કેવા થઈ જવાના? 0 થઈ જવાના. કારણ કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 0 જોડે ગુણાય એટલે કેવા થઈ જશે? 0. અહીંયા 115 * 115 થઈ જવાના અને અહીંયા 25 દુ કેટલા થઈ જશે? 50. હવે આપણે શું કરીશું? માઈનસ વાળી સંખ્યાઓનો અલગથી સરવાળો કરીશું. તો ધ્યાન આપો, માઈનસ વાળી સંખ્યાઓનો અલગથી સરવાળો કરો એટલે એ તમારો જવાબ આવશે -140. એ જ રીતે આનો શું કરીશું? પ્લસ સંખ્યાઓનો અલગથી સરવાળો કરીશું. તો અહીંયા સરવાળો કરશો તો એ તમારો જવાબ આવશે 165. હવે શું કરીશું મિત્રો? બંનેનો શું કરીશું? સરવાળો. કેમ? તમારે સિગ્મા fi uy મેળવવાનું છે એટલે સરળતા ખાતર આપણે બંને અલગ અલગ કરી અને છેલ્લે કેવો કરવાનો? ભેગો સરવાળો કરી નાખવાનો. તો સિગ્મા fi uy બરાબર -140 વત્તા 165 ભાગ્યા કેટલા થઈ જશે? સોરી ભાગ્યા નહીં, સરવાળો કરીએ તો મોટી સંખ્યાની નિશાની કેટલી છે? 165 અને નાની સંખ્યાની નિશાની કેટલી છે? તો 140. 165 માંથી 140 જશે એટલે 25 જવાબ આવી જશે મિત્રો. તો એ તમારો સિગ્મા fi uy મળી ગયો 25. તો તમારે એ જોઈતી બધી જ કિંમતો મિત્રો મળી ગઈ. તો તમે શું કરશો? સૂત્રની અંદર કિંમત મૂકશો. તો સૂત્રમાં કિંમત મૂકતા x બાર બરાબર શું થઈ જશે મિત્રો? a કેટલા ધારેલા છે આપણે? 57 વત્તા સિગ્મા fi uy કેટલા છે? તો સિગ્મા fi uy છે 25. બરાબર. અને નીચે કેટલા આવશે? તો કે સાહેબ 400 આવી જશે. કેમ? સિગ્મા fi છે. જો સિગ્મા fi ની કિંમત 400 છે તો એ મેં 400 મૂકી દીધી. fi uy હતા 25 તો 25 અને a એટલે કેટલા છે? 57. હવે કોણ રહ્યું? તો કે સાહેબ h ની કિંમત કેટલી છે? તો h ની કિંમત છે 3. હવે શું કરીશું? આનું સાદું રૂપ આપીએ મિત્રો. સાદું રૂપ આપીએ તો x બાર બરાબર 57 વત્તા અહીં જો 25 અને 16 નો આપણે છેદ ઉડાડીએ તો એ નીચે અહીં જો 25 અને 400 નો છેદ ઉડાડીએ તો નીચે એ 16 આવી જાય. કેમ? કેમ કે આવી રીતે થાય. જો 25 * 16 કરો મિત્રો એટલે શું થઈ જાય? 400 થાય. તો 25 અને 25 ઉડી ગયા તો વધ્યા કેટલા? 16. બરોબર. 400 ની જગ્યાએ 25 * 16 લખ્યા. 25 ઉડાડી દીધા એટલે એ નીચે આવે 16. બરોબર. એ કેટલા વધ્યા? તો 57 વત્તા 3/16. હવે શું કરવાનું? 3/16 કરવાના મિત્રો. તો જો 3/16 કરું હું અહીંયા તો જો ભાગનાચર એટલે 0 પોઈન્ટ અને એ 0 મૂકવો પડશે. 16 એકા 16 થઈ જશે એટલે એ વધશે કેટલા? 14. 14 વધે. હવે નીચે તમે 0 ઉતારી દો
એટલે ધ્યાન આપો. હવે શું કરશું? 16 અઠ્ઠા કરશું. 16 અઠ્ઠા તો જો અહીંયા 16 ગુણ્યા 8 કરો મિત્રો તો 8 ચંગ કેટલા થશે? 48 નો આંકડો વધી પડી 4. 8 1 8 8 ને 4 12 128 જવાબ આવશે મિત્રો. તો ધ્યાન આપો 16 અઠ્ઠા કેટલા થશે? 128. અહીંયા નીચે તમારો જવાબ આવશે 12. આપણે પોઈન્ટ પછીના બે આંકડા લઈએ મિત્રો અને અહીંયા કરીએ સાદું રૂપ આપીએ તો જુઓ x બાર બરાબર 57 વત્તા 0.18 આવો જવાબ આવ્યો. હવે શું કરીશું? આ બંનેનો સરવાળો કરીશું. તો જો 57 પછી કશું ના આવે એટલે 57 પછી 0 કહેવાય એટલે 57.0 આવું કહેવાય. અને જો એ પોઈન્ટ ના નીચે પોઈન્ટ અને પોઈન્ટ પછી કેટલા આંકડા છે બીજા પદમાં? તો કે 18. તો જો ઉપર 0 લખી નાખું અને અહીં આગળ કશું ના આવે એટલે 0 0. તો જો સરવાળો કરશો એટલે તમને જવાબ મળશે 57.18. x બાર બરાબર તમારો મધ્યક મળ્યો 57.18. તો તમારે એ લખવાનું કે અહીં મળતો કેરીઓનું એટલે કે કેરીઓની સંખ્યાનો મધ્યક 57.18 બરોબર. અહીંયા મળતી કેરીઓની સંખ્યાનો મધ્યક કેટલો થઈ જશે? 57.18. આમ તમારો આ જે 13.1 નો પાંચમો દાખલો છે એ પૂરો થાય છે. ગણિતની અંદર કોઈ પણ જાતનો દાખલાની ક્વેરી હોય તો તમે મારા WhatsApp નંબર જે વિડિયોની લાસ્ટમાં આપેલો છે એની અંદર લખી અને મોકલી શકો છો જેથી હું તમને વિડિયોની અંદર જવાબ આપી શકું. અને જો વિડિયો ગમતો હોય તો સબસ્ક્રાઇબ કરી દેવાનું અને લાઈક કરી દેવાનું અને તમારા મિત્રો સાથે શેર કરી દેવું. ધન્યવાદ.